वंदे मातरम विद्यार्थी मित्रों, आपणे आगळना विडियो में जोयुं अहीं सुधी, आजे आपणे आगळ जोईए। पछीनो प्रश्न बे, सूचना मुजब जादुई पेटर्न तैयार करो। पहली पेटर्न छे त्रिकोणाकार आपेली छे, ऊभो आडो सरवाळो 9 थाय। 9 थतो होय अने अहींया तमने 1 2 3 4 5 अने 6 राउंड आपेला छे, तो तमारे 1 થી 6 संख्या छे ए तमारे लेवी पड़शे। 6 संख्या अहींया लियो तो तमे जोई शको छो, पहला तो तमे अहींया 1 आपेला छे तो अहींया 6 लखी शको। धारो के आपणे अहींया 6 लखेला छे, तमने एवुं कीधुं छे के सरवाळो तमारी पासे 9 थवो जोईए, तो तमारे 1 થી 6 સુધીની સંખ્યા લેવાની અને રિપીટ ન થાય એનું ધ્યાન રાખવાનું। અહીંયા 6 આપેલા છે, 6 ને 1 7, 9 લાવવા હોય તો તમારી પાસે બે સંખ્યા છે ઘટશે, 6 7 8 અને 9। હવે અહીંયા 2 છે, અહીંયા 3 છે, તો અહીંયા કઈ એવી સંખ્યા લખો કે જેથી સરવાળો તમને 9 મળે? તો 3 ને 2 5, 5 માં તમે 4 ઉમેરશો ત્યારે તમને સંખ્યા છે એ 9 મળશે। તો તમે આ રીતે ત્રિકોણ આકાર છે એ પૂર્ણ કરી શકો। ત્યાર પછીનું, 1 થી 7 અંકનો ઉપયોગ કરીને સરવાળો 12 થાય તેવી રીતે પૂર્ણ કરો। તમારી પાસે અહીંયા જે સરવાળો થવો જોઈએ એ 12 થવો જોઈએ। 1 થી 7 સુધીની સંખ્યા તમે કોઈ પણ લઈ શકો। 1, 5 અને 6 આ 3 અંક તો તમને અહીંયા આપી દીધેલા છે, બાકીના અંકોનો ઉપયોગ અહીંયા કરવાનો છે। ધારો કે આપણે અહીંયા લખીએ 4, તો 5 ને 4 9, 9માં એવી કઈ સંખ્યા અહીંયા ઉમેરશો કે જેથી સરવાળો તમને 12 મળે? 5 ને 4 9, 9 ને 3 12, તો અહીંયા 3 આવશે। હવે બાકીના જે 2 અંક છે તમે કોઈ પણ સંખ્યા અહીંયા લખી શકો। 1 2 ઘટે છે તો 2 તમે અહીંયા લખી શકો। 3 છે, 4 5 6 અને ઘટે છે એ 7। હવે તમે સરવાળો કરશો તો તમને જવાબ છે એ 12 મળશે। તો અહીંયા કોઈ પણ એક સંખ્યા ધારી લેવાની, એના પછીની સંખ્યા તમે અહીંયા લખી શકો। તો આ રીતે તમે આ જે કોષ્ટક તમને આપેલું હતું એ પૂર્ણ કરી શકો। ત્યાર પછીનું ત્રીજું, 1 થી 9 અંકનો ઉપયોગ કરીને 15 થાય તેવી રીતે સરવાળો પૂર્ણ કરો। હવે તમારે 9 અંકનો ઉપયોગ કરી અને આ પેટર્ન છે એ પૂર્ણ કરવાની છે। ધારો કે સૌથી પહેલું આપણે અહીંયા લઈએ 5। તમારે 2 સંખ્યા છે એ લખી દેવી પડશે તો જ તમે ત્રીજી સંખ્યાનો ઉપયોગ છે એ કરી શકો। ધારો કે અહીંયા આપણે 5 લખીએ છીએ, અહીંયા લખીએ 3। 5 ને 3, 5 ને 3નો સરવાળો થાય 8। હવે 8માં તમે કઈ એવી સંખ્યા ઉમેરો તો જેથી તમને 15 મળે? તો અહીંયા જવાબમાં તમે 7 લખી શકો। તો 5, 3 અને 7 3 સંખ્યા છે તમને અહીંયા મળી ગઈ છે। ત્યાર પછીની બીજી લીટીમાં તમારે 1 સંખ્યા છે એ ધારી લેવાની। ધારો કે આપણે અહીંયા લખીએ 9, તો 5 અને 9 સરવાળો થાય છે 14। 14માં તમે એવી કઈ સંખ્યા ઉમેરશો કે જેથી તમને અહીંયા કોઈ પણ એક અંક મળે? તો 14માં તમે 1 ઉમેરો ત્યારે 15 મળશે। તો 15 જવાબ આવતો હોય એવો 1 અહીંયા લખો તો તમને મળશે જવાબ। ત્યાર પછી આ લીટી થઈ ગઈ, હવે તમારે અહીંયા 4 અંક છે એ મૂકવાના છે। તમારી પાસે 4 અંક વધે છે, એક તો 1 2 છે એ નથી આવેલા તો 2 ઘટશે, 3 આવી ગયા છે, 4 નથી આવેલા, 5 આવેલા છે, 6 નથી આવેલા, 7 આવેલા છે, 8 નથી આવેલા અને 9 આવી ગયા છે। એટલે તમારી પાસે 2 4 6 અને 8 આ 4 અંક છે એ બાકી વધે છે, તો એમાંથી કોઈ પણ એક અંક તમે અહીંયા લખી અને પેટર્ન છે પૂર્ણ કરી શકો। ધારો કે આપણે અહીંયા લખી દઈએ 4, તો 4 અને 3 સરવાળો કરો તો તમને 7 મળે છે। 7માં એવી કઈ સંખ્યા ઉમેરો કે જેથી જવાબ તમને 15 મળે? તો કે 8। એટલે 4 અને 8 બંને સંખ્યા છે અહીંયા આવી ગઈ। ત્યાર પછી 8 ને 1 9, 9માં એવી કઈ સંખ્યા ઉમેરો કોઈ જેથી જવાબ 15 મળે? તો કે 6।
छ उमेरो तो जवाब तमने 15 मळे। तो वधेली संख्या छे अहींया मूकी देवानी अने साथे साथे गणतरी करीने जोई पण लेवानुं के तमारो जवाब छे साचो छे के नहीं। तो 7 ने 2 9 9 ने 6 15, तो आ जे पेटर्न छे तमे आ रीते पूर्ण करी शको। त्यार पछीनुं प्रश्न 3, नीचे आपेल उदाहरण मुजब अंकोनो टावर एटले के मीनारो बनावो। पाठ्यपुस्तकमां समझी गया छीए। જોઈએ પહેલું 2 4 6 8, 4 ને 6 10, તો અહીંયા 10 આપી દીધેલા છે। ત્યાર પછી 2 ને 4 6, તો અહીંયા 6 લખી શકાય। 6 ને 8 સરવાળો કરો તો જવાબ મળે 14, એ 14 તમારે અહીંયા લખવાના, એટલે કે તમારી પાસે 2 છે એ સંખ્યાનો સરવાળો ઉપર તમને જે રાઉન્ડ આપેલું છે એની સાથે મળવો જોઈએ। 6 અને 10 સરવાળો કરો તો મળશે 16, એ 16 તમારે અહીંયા લખવાના। 10 અને 14 સરવાળો કરો તો 4 0 4, 1 ને 1 2, એટલે 24 મળે છે। ત્યાર પછી 16 અને 24 સરવાળો કરવાનો, 6 ને 4 10, 10 નું 0 વધી 1, 1 ને 1 2, 2 ને 2 4, એટલે સરવાળો આવશે 40। ત્યાર પછીનું બીજું 2 ને 3 5, 3 ને 4 7, 4 ને 5 9, 5 ને 6 11, પછીનું 5 ને 7 12, 7 ને 9 16, 9 ને 11 20, ત્યાર પછી 12 ને 16, એટલે 6 ને 2 8, 1 ને 1 2, એટલે 28, 0 6 6, 2 ને 1 3, એટલે 36, ત્યાર પછી 28 અને 36 સરવાળો કરીએ, 6 ને 8, એટલે 14 14 નો 4 વધી 1, 1 ને 2 3, 3 ને 3 6, એટલે જવાબ આવશે 64। ત્યાર પછીનું ત્રીજું 10 ને 20 30, 20 ને 30 50, 30 ને 40 70, ત્યાર પછીનું 30 ને 50 80, 50 ને 70 120। હવે તમારે 120 અને 80 સરવાળો કરવાનો, તો 12 ને 8, 12 ને 8 કરો તો 20 અને પાછળનું 0, એટલે 200 આવશે। તો આ રીતે મિનારો છે તમે પૂર્ણ કરી શકો। ત્યાર પછીનું પ્રશ્ન 4, નીચે આપેલા ઉદાહરણ મુજબ સરવાળાની પેટર્ન બનાવો। જોઈએ આ રીતની પેટર્ન આપણે પાઠ્યપુસ્તકમાં પણ સમજી ગયા। પહેલું જોઈએ 1 2 3 4, એટલે સરવાળો 10। તો હવે અહીંયા શરૂઆત થશે 2 થી, 2 થી ક્રમિક સંખ્યા લખવાની 2 3 4 અને 5, 2 3 4 અને 5 સરવાળો કરીએ, 2 ને 3 5, 5 ને 4 9, 9 ને 5 14, તો અહીંયા 14 આવશે। પછીનું અહીંયા 2 થી હતું, હવે 3 થી શરૂઆત થશે, 3 થી ક્રમિક સંખ્યા 3 4 5 અને 6 સરવાળો કરો તો જવાબ મળશે 18। તો અહીંયા સરવાળામાં દર વખતે ખાલી જગ્યા વધે છે, તો તમે જોઈ શકો દર વખતે 4 4 અંક છે વધે છે, તો અહીંયા લખી શકાય 4। પછીનું છે બીજું 1 2 3 4 5, એટલે 15। હવે તમારે શરૂઆત કરવાની છે 2 થી, 2 3 4 5 અને 6 સરવાળો કરીએ, 2 ને 3 5, 5 ને 4 9, 9 ને 5 14, 14 ને 6 20, તો અહીંયા આવશે જવાબમાં 20। હવે આપણે શરૂઆત કરશું 3 થી, 3 4 5 6 અને 7 સરવાળો કરો એટલે જવાબ તમને મળશે 25। તો દર વખતે કયા અંક કેટલા અંક છે વધે છે, તો કે 5 5 વધે છે, તો અહીંયા જવાબ આવશે 5। પછીનું 3 4 5 6, એટલે 18। 3 પછી હવે અહીંયા આવશે 4 5 6 7 સરવાળો કરો તો 4 ને 5 9, 9 ને 6 15, 15 ને 7 22। ત્યાર પછી 4 ની જગ્યાએ હવે 5 થી શરૂઆત કરવાની, 5 6 7 અને 8
सरवाड़ो करो तो जवाब मळशे 26। त्यार पछी 6 थी शुरुआत करशो 6, 7, 8 अने 9 सरवाड़ो करो तो मळशे 30। दर वखते तमने अहींया 4-4 अंक छे वधेला जोवा मळे छे तो तमे अहींया जवाबमां लखी शको 4। હવે તમારે અહીંયા તમારી જાતે એક પેટર્ન છે એ બનાવવાની છે। હવે આગળની પેટર્ન તમે જોઈ એમાં એક વસ્તુનું તમે તારણ કાઢી શકો, એ કઈ છે? તો કે તમને અહીંયા 1-4 સુધીની સંખ્યા આપેલી હતી, એટલે કે 1, 2, 3, 4 ચાર ક્રમિક અંકોનો સરવાળો કરી અને આ પેટર્ન વધારો તો દર વખતે 4-4 વધે છે। જો તમે 5 અંકનો ઉપયોગ કરો, અહીંયા જોઈ શકો છો 1-5 અંક વાપરેલા છે, તો દર વખતે 5-5 વધારો થાય છે। અહીંયા તમે 4 વાપરેલા હતા તો દર વખતે 4-4 વધારો થાય। તો આ જ રીતે તમે જો 2-2 અંકનો ઉપયોગ કરો તો 2-2 વધશે અહીંયા દર વખતે, 6 ઉપયોગ કરો તો દર વખતે 6-6 વધશે। તો સેમ રીતે તમારે આ પેટર્ન છે એ જાતે પૂર્ણ કરવાની છે। ત્યાર પછી જોઈએ મહાવરો 3। મહાવરો 3 છે એમાં તમને એવું કીધું છે, પ્રશ્ન 1, નીચે આપેલી યાદી અક્ષર અને અંકોથી પૂર્ણ કરો। તો તમને અહીંયા સૌથી પહેલાં તો ABCD આપેલી છે, પછી 1, 2, 3 આપેલા છે। પાઠ્યપુસ્તકમાં પણ સમજી ગયા કે ABCD છે એને તમારે ગુપ્ત સંદેશ દ્વારા દર્શાવવી હોય તો કઈ રીતે દર્શાવી શકો, એ જ રીત અહીંયા તમને ઉપયોગમાં લેવા કીધી છે। સૌથી પહેલાં તો તમારે ABCDને અંક વડે દર્શાવવાના છે। તો પહેલાં ABCD લખી દઈએ, ABCDEFGHIJKLMNOPQRSTUVWX Y અને Z। હવે તમારે અંક દર્શાવી દેવાના છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22 અને 26। ત્યાર પછી સેમ રીત આમાં પણ છે, ક ખ ગ, પછી આવશે ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ અણ ત થ દ અને ધ, પછી અહીંયા આપેલું છે ન, તો એના પછીનું પ ફ બ ભ મ ય ર લ વ શ શ સ હ અળ ક્ષ અને ન। ત્યાર પછી અંકમાં દર્શાવી દેવાનું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 આપેલા છે, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33 અને 34। તો આ રીતે આખી અંક અને અક્ષરોની યાદી છે તમે પૂર્ણ કરી શકો। આ જ અક્ષરોની યાદીનો ઉપયોગ કરી અને આપણે આગળના પ્રશ્નો છે એ શીખવાના છે। જોઈએ પ્રશ્ન 2, ઉપરના અક્ષરો સાથે અંકોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ લખો। અક્ષરોના ક્રમ નંબર, પહેલું તમને એક ઉદાહરણ આપેલું છે CAT બરાબર 3, 1 અને 20। તેવી જ રીતે પહેલું DOG, તો સૌથી પહેલાં તો તમે આગળ લખી ગયા એ રીતે ABCD જોવાની, D છે એ કેટલામાં નંબરે છે, તો તમે તમારી ABCDમાં જોઈ શકો કે D છે એ 4 નંબરે છે, તો અહીંયા લખશું 4। ત્યાર પછી O છે એ કેટલા નંબરે છે, તો કે 15, તો અહીંયા લખી શકાય 15। ત્યાર પછી G છે એ કેટલા નંબરે છે, તો કે 7।
तो आ नंबर द्वारा तमे डॉग छे ए लखी सको। बीजू बी ओ वाय बॉय, तो बी बे नंबर ना अंक छे, ओ 15, वाय 25। त्यार पछीनु टी ओ पी टॉप, सौथी पहला तो टी टी छे ए 20 नंबरे, ओ छे ए 15 नंबरे, અને ત્યાર પછી પી છે એ 16 નંબરે, તેવી જ રીતે ઈ વાય ઈ, ઈ એટલે 5 નંબર, વાય એટલે 25 નંબર, અને પાછું ઈ છે એટલે 5 નંબર। એલ ઈ જી, તો સૌથી પહેલાં તો એલ, એલ છે એ 12 નંબર, ઈ છે એ 5 નંબર, અને જી છે એ 7 નંબર। ત્યાર પછી એમ એ એન, એમ છે એમાં તમારી પાસે અહીંયા આવશે 13 નંબર, એ 1 નંબર, એન 14 નંબર। ત્યાર પછી એ ડબલ પી એલ ઈ એપલ, એ એટલે 1 નંબર, પી એટલે 16 નંબર, ફરી પાછું પી એટલે 16 નંબર, એલ એટલે 12 નંબર, ઈ એટલે 5 નંબર। તેવી જ રીતે ઈ એલ એ ઈ એલ ઈ પી એચ એ એન ટી એલિફન્ટ, ઈ એટલે 5 નંબર, એલ એટલે 12 નંબર, ઈ એટલે પાછો 5 નંબર, પી એટલે 16 નંબર, એચ એટલે 8 નંબર, એ એટલે 1 નંબર, એન એટલે 14, અને ટી એટલે 20। આ રીતે દર્શાવી શકાય। ત્યાર પછીનું મન, હવે અહીંયા તમારે કલમ જે તમે અંકમાં લખેલો હતો એ તમારે જોવાનો છે। મ મ છે એ કેટલામાં નંબરે છે, તો કે 23 નંબરે, ન ન છે એ 18 નંબરે, એટલે આ રીતે લખી શકાય। ત્યાર પછી જગ, જ છે એ 7 નંબરે, ગ છે એ 3 નંબરે। ત્યાર પછી રસ, ર એટલે આવશે 25 નંબર, અને સ એટલે આવશે 30 નંબર। ત્યાર પછી તલ, ત એટલે 14 નંબર, અને લ એટલે આવશે 26 નંબર। ત્યાર પછી યજ્ઞ, ય એટલે આવશે 24 નંબર, અને ન એટલે આવશે 34 નંબર। ત્યાર પછી ભ, મ ભ એટલે અહીંયા આવશે 22 નંબર, અને મ એટલે આવશે 23 નંબર। પછી મગન, મ એટલે 23 નંબર, ગ એટલે 3 નંબર, અને ન એટલે 18 નંબર। ત્યાર પછી જગ, ત જ એટલે 7 નંબર, ગ એટલે 3 નંબર, અને ત એટલે આવશે અહીંયા 14 નંબર। ત્યાર પછી ભર, તો ભ એટલે 22 નંબર, ર એટલે અહીંયા આવશે 25 નંબર, અને ત એટલે આવશે 14 નંબર। ત્યાર પછી ત ર લ, ત એટલે 14 નંબર, ર એટલે 25 નંબર, અને લ એટલે 26 નંબર। પ વ ન, તો પ એટલે 19 નંબર, વ એટલે 27 નંબર, અને ન એટલે 18 નંબર। જ ન ક, જ એટલે 7 નંબર, ન એટલે 18 નંબર, અને ક એટલે 1 નંબર। તો અહીંથી આગળનું અધૂરું ચેપ્ટર આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું। વંદે માતરમ।